હાલો નફો 2018 20,000, 2019 30,000 અને 2020. ફર્સ્ટ સ્ટેપ, સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષની સંખ્યા. કુલ નફો એટલે 20,000 વત્તા 30,000 વત્તા 40,000 છેદમાં 3. 3 ને 2 5 ને 4 9 90,000 ના છેદમાં 3 ઇક્વલ ટુ 30,000. હવે દાખલા તરીકે 3 વર્ષની ખરીદીને આધારે પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. સરેરાશ નફો આવ્યો છે આપણે 30,000 ગુણ્યા ખરીદીના વર્ષો 3 એટલે 30 તેરી 90,000 રૂપિયા. આ થયો આપણો 4 માર્કનો દાખલો. આ છે રીત નંબર 1. બરોબર. હવે આના જેવા જ સ્વાધ્યાયના પહેલો અને બીજો દાખલો ગણવો. જો નફો કૌંસમાં આપેલ હોય, દાખલા તરીકે નફો આવી રીતે 20,000 આપેલ હોય તો એને ખોટ કહેવાશે અને તેમાંથી હંમેશા માઇનસ કરવું. જો નફો કૌંસમાં આપેલ હોય તો તેને ખોટ કહેવાશે અને તેને નફામાંથી હંમેશા શું કરવાનું? માઇનસ કરવું પડશે. ઓકે, બરોબર.